કે મારી ચામુંડા કરે ને એવું તો દુનિયામાં કોઈ ન કરે હો. એ મારા કાળિયાએ એકદમ એટલું કીધું તું કે મળે આ લૂંટીને તો હું તો થાકી ગયો હો. મળી આ ધરતીની માથે હાલીને થાક્યો કઈક મારી એવું દે ને કે આ દરિયાના પેટાળનું મને રાજ મળે હો. અને તેથી મધરી રાતે મારી વિયા ભુજારી ચામુંડા બોલી હતી હો કે કાળિયા હાલે આ મારી ચામુંડાની પસેડી બાપ હું આ ચામુંડા આપું હો. અને તેથી કીધું કે મારી હવે કે હવારે દી સડે એટલે ટેકરા માથે ચડજે મારા દરિયાના કે મળી પછી પસેડીનો ઘા કરજે. અને કહેવાય કે દી સડ્યો અને કાળિયો ભીલ સડ્યો અને પસેડીનો દરિયામાં ઘા કર્યો નીચે જોઈ મારી ગોહો મરી જઈશ હો મળી. અને તેથી કીધું તું કાળિયા મારી ચામુંડાનું નામ લે અને પડવાથી બીવે દાદા માર કૂદકો. બે પગ વાળા પક્ષી કદાચ આકાશમાં ઉડે તારા વિજ્ઞાન ના કદાચ સમજો વિમાન ઉડે પણ ગાંડા હું ચામુંડા કદાચ સમજો આકાશમાં નહીં અને દરિયામાં નહીં. જો અધ વચ્ચે જો પસેડીમાં ઉડાડું ને તો માનજે કે કોટડાના કાંઠે હું ચામુંડા બોલી હતી હો. અને ભલામણા પલ્લી માલપા જો ગંડ સોટેલાની દેવી જો હાફદી નો થઈ જાવ ને તે તો જગતમાં મને સોટેલાની સામુંડને કોઈ તાજમ ન કરે હો.